શું તમને વારે ઘડીએ નાક બંધ રહે છે, વારંવાર શરદી થઈ જાય છે, નાકમાં છીકો વારે વારે આવે છે, નાકમાં ખંજવાળ આવે છે, ગળામાં ખરાશ રહે છે, ગળામાં દુખાવો રહે છે? તો તેના કારણો શું હોઈ શકે અને તેનાથી બચવાની હું ટિપ્સ આપીશ અને તેના વિશે વધુ જણાવીશ. હાય, માય સેલ્ફ ડોક્ટર હર્ષ દુદાની. આઈ વર્ક એટ સેલ્બી હોસ્પિટલ નરોડા. આઈ એમ ENT સ્પેશિયાલિસ્ટ, head and neck surgeon and endoscopic surgeon, and I am here to help you and cure you for your hearing, smell and taste. મેં જે આગળ તમને જે લક્ષણો જણાવ્યા છે તેના કારણો હોઈ શકે છે કે નાકનો પડદો ત્રાસો હોવો, નાકમાં તમને એલર્જી હોવી, વારંવાર બહારના ધૂળિયા વાતાવરણમાં રહેવું કે પછી નાકમાં મસા હોવા. આના કારણે તમને મેં જે સમજાવી હતી એ બધી શકલવી હોઈ શકે છે. તેનાથી બચવા માટે આપણે સૌથી પ્રથમ તો જ્યારે પણ ઘરની બહાર નીકળીએ ત્યારે માસ્ક પહેરવું ફરજિયાત રાખવું, ધુમાડા જેવી જગ્યાએ ન જવું, ધૂળમાં વધુ ન રહેવું, ઘરે બની શકે તો દિવસમાં 1 અથવા તો 2 વખત જળનીતિ કરવી, જેનાથી નાકના બધા સાઇનસની અંદરથી કચરો તેમજ શરદીનો ભાગ દૂર થાય છે. અને બને તો ખાવામાં ઠંડો અને ખાટો ખોરાક ન લેવો. જો આટલું કર્યા પછી પણ તમને જે લક્ષણો મેં જણાવ્યા તે વારંવાર રહે છે તો તમારે નજીકના ENT ડૉક્ટરને બતાવીને નાકની એન્ડોસ્કોપી કરાવીને તેનું નિદાન પણ કરી શકાય છે અને તેનું નિવારણ પણ લાવી શકાય છે. વધુ માહિતી માટે તમે અમારો સંપર્ક કરી શકો છો